નમસ્તે જૈન મિત્રો, આપ સૌનું સ્વાગત છે આજના વિડીયોની અંદર। મિત્રો વાત કરીએ તો અનએકેડમી છે એના ઉપર હવે ફીની અંદર વધારો થવા જઈ રહ્યો છે। તો તમે તલાટી, બિન સચિવાલય, એએસઆઈ, પીએસઆઈ, કોન્સ્ટેબલ, ડીવાયએસઓ, નાયબ મામલતદાર, બિન સચિવાલય, જીપીએસસી, હેડ ક્લર્ક કે જેએમડીસી આસિસ્ટન્ટ કોઈપણ પરીક્ષાની તૈયારી કરતા હોય મિત્રો, તો તમે કોઈપણ પરીક્ષાનો કોર્સ છે એને જોઈન કરી શકો છો। મિત્રો એએસઆઈ, પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે નવી બેચ છે 19 જુલાઈના દિવસથી સ્ટાર્ટ થઈ છે। કોન્સ્ટેબલ માટે પરિવર્તન નામની બેચ અને જે એએસઆઈ પીએસઆઈ માટે પ્રહાર નામની બેચ શરૂ કરવામાં આવી છે। મિત્રો જીપીએસસી માટે સારથી નામની બેચ 21 જુલાઈના દિવસે અને ક્લાસ 3 માટે સંપૂર્ણ નામની બેચ 24 જુલાઈના દિવસે સ્ટાર્ટ કરવામાં આવી રહી છે અને ક્લાસ 3ની જનરલ બેચ છે 28 જુલાઈના દિવસથી સ્ટાર્ટ કરવામાં આવશે। મિત્રો ક્લાસ 3ની ફ્રી સ્કોલરશીપ ટેસ્ટ છે એનું આયોજન 24 જુલાઈના દિવસે કરવામાં આવશે। અલગ અલગ જે સ્કોલરશીપ છે આપવામાં આવશે, તમે વિડીયોને પોઝ કરીને ચેક કરી શકો છો। સિનિયર ક્લર્ક માટે મોક ટેસ્ટ છે એનું આયોજન છે 25 જુલાઈ સવારે 10 વાગે કરવામાં આવેલ છે। મિત્રો એસટીએ માટે ફ્રી ટેસ્ટ છે એનું આયોજન 24 જુલાઈ સવારે 10 થી 12 વાગે કરવામાં આવશે અને 25 જુલાઈ સવારે 10 થી 12માં મિત્રો તમે ડીવાયએસઓ નાયબ મામલતદારની ફૂલ લેન્થ મોક ટેસ્ટ છે એ અનએકેડમી પર આપી શકશો। આપણો કોડ છે ફેક્ટર10 એ યુઝ કરવાનો રહેશે, તમે ફ્રીમાં ટેસ્ટ આપી શકો છો। અત્યારે મિત્રો સ્પેશિયલ ઓફર ચાલી રહી છે। 24 મહિનાનો કોઈ પણ કોર્સ તમે જોઈન કરો છો તો 3 મહિના એક્સ્ટ્રા ફ્રી આપવામાં આવે છે અને 12 મહિનાનો કોર્સ જોઈન કરો છો તો 2 મહિના એક્સ્ટ્રા તમને ફ્રી આપવામાં આવે છે। મિત્રો કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલ છે, લિંક ઉપર જઈને તમે કોઈ પણ કોર્સને જોઈન કરી શકો છો। આપણો કોડ છે ફેક્ટર10 FACT10 કોડ યુઝ કરીને 10% ડિસ્કાઉન્ટ છે મેળવી શકો છો। મિત્રો આટલા સસ્તા ભાવમાં આટલી સારી તૈયારી તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી છે બીજે ક્યાંય નહીં કરી શકો, તો મિત્રો આજે જ જોઈન કરો। મિત્રો ખૂબ જ સારી ભરતી નોટિફિકેશન છે, ઓફિશિયલી જાહેર થઈ છે। તમે અત્યારે સ્ક્રીન પર જે નોટિફિકેશન છે એની પીડીએફનો સ્ક્રીનશોટ જોઈ શકો છો। અહીંયા 12 પાસ લોકો છે એ પણ એપ્લાય કરી શકશે, એના માટે અલગ જગ્યાઓ છે, અને ગ્રેજ્યુએટ લોકો છે જે પણ સ્નાતક છે એના માટે અલગ જગ્યાઓ છે, એ લોકો પણ એપ્લાય કરી શકશે। મિત્રો મહત્વની વાત એ છે, હું તમને જણાવી દઉં કે આ જે ભરતી છે નોટિફિકેશન આવી છે કેન્દ્ર સરકારની ભરતી છે। નોટિફિકેશન છે મિત્રો આ મિનિસ્ટ્રી ઓફ હેલ્થ એની અંદર આવતી હોય છે, બરાબર છે। આ નોટિફિકેશનની અંદર મિત્રો જે પણ ઇમ્પોર્ટન્ટ માહિતી આપી છે આપણે વિડીયોની અંદર લઈએ। સૌથી પહેલાં તો ફોર્મ ભરવાની જે લાસ્ટ ડેટ છે મિત્રો એ 14/8/2021 છે, ત્યાં સુધીમાં તમારે ઓનલાઈન એપ્લાય છે કરવાનું રહેશે। વિડીયોની અંદર હું તમને ઓફિશિયલ વેબસાઇટ જણાવીશ, એ વેબસાઇટ ઉપરથી તમે ફોર્મ ભરી શકો છો। એ મિત્રો કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે એની તારીખ પણ આપી દીધી છે કે 20/9/2021ના દિવસે જે સીબીટી છે એ લેવામાં આવશે। મિત્રો જુનિયર આસિસ્ટન્ટની જે પણ પોસ્ટ છે એના માટે 19,900 રૂપિયા સ્ટાર્ટિંગથી સેલરી રહેશે। સિનિયર આસિસ્ટન્ટ અને જુનિયર એકાઉન્ટ્સ છે એની પોસ્ટ માટે મિત્રો જોઈએ તો 25,500ની આસપાસ જે સ્ટાર્ટિંગથી સેલરી છે મળવાપાત્ર રહેશે। મિત્રો ઉંમરની વાત કરીએ તો 18 થી 27 વર્ષ સુધીના કેન્ડિડેટ છે અહીંયા એપ્લાય કરી શકે છે। SC STને 5 વર્ષ અને OBCને 3 વર્ષની ઉંમરની અંદર છૂટછાટ છે નિયમ મુજબ આપવામાં આવે છે। એ મિત્રો તમે ક્વોલિફિકેશન જોઈ શકો છો। સિનિયર આસિસ્ટન્ટની પોસ્ટ છે એના માટે ગ્રેજ્યુએટ લોકો એટલે કે સ્નાતક લોકો એપ્લાય કરી શકે છે। નીચેની પોસ્ટ છે જુનિયર આસિસ્ટન્ટ માટેની છે, એના માટે જે પણ 12 પાસ કેન્ડિડેટ છે એ લોકો એપ્લાય કરી શકે છે। કોઈ પણ વિદ્યાશાખાની અંદરથી તમે સ્નાતક કરેલું હોય તો તમે એપ્લાય કરી શકો છો, અને 12 પાસ તમે આર્ટ્સ, કોમર્સ કે સાયન્સ કોઈ પણની અંદર હોય તો પણ તમે અહીંયા જુનિયર આસિસ્ટન્ટની પોસ્ટ માટે એપ્લાય કરી શકો છો। જુનિયર એકાઉન્ટન્ટની પોસ્ટ છે મિત્રો એના માટે તમે બેચલર ડિગ્રી કરેલું હોય, એની અંદર તમારો મેથ્સ વિષય હોવો જોઈએ, અથવા તો સ્ટેટિક હોવો જોઈએ, અથવા તો તમે કોમર્સની અંદર ડિગ્રી છે કરેલ હોવી જોઈએ। મહત્વની બીજી માહિતી છે મિત્રો, તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નોટિફિકેશનની લિંક આપી છે ત્યાંથી ડાઉનલોડ કરીને લઈ શકો છો। ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો www.netboard.edu.in, બરાબર। આ વેબસાઇટ ઉપર તમે 14/8/2021 સુધી એપ્લાય કરી શકો છો।